Yes, friends. Now the next point is, and the last point in case of our chapter is deemed owner. Before going on to that point, I just want to give you the reminder that when I have started a chapter, I have said that owner includes real owner as well as deemed owner. Now, who is a deemed owner? Generally, who is considered as the owner of the house property? House property na malik kone kehવાય? In whose name documents of titles are registered? જેનું નામ દસ્તાવેજમાં હોય, દસ્તાવેજની જે નોંધણી કરાવી હોય એમાં જેનું નામ હોય એ immovable property is owned by a person whose name is registered on documents of titles. And house property shall be assessed in the hands of the owner. जिसकी होगी हाउस प्रॉपर्टी उसकी होगी इनकम. जे मकानનો માલિક હોય એની જ ઇન્કમ ગણાય. So sometimes to evade the tax liability, some person is transferring the ownership of the house property in favor of some other person, and that's why the income of the property will be assessed in the hands of that person, and by this particular way a transferor can reduce his tax liability. Okay, I am giving you an example. Mr. X પાસે છે ને 3 મકાન હતા. હવે તમને યાદ હશે એને 3 મકાન લીધા, 2 હતા ઓલરેડી અને એક હવે લીધું નવું. સપોઝ એટલે 3 થયા. 3 મકાન છે તો except 2 another one is deemed let out. કેમ કે એક પણ મકાન સેલ્ફ ઓક્યુપાઈડ નહોતા. તો એની પાસે 3 મકાન જો હોય તો 2 સિવાયનું એક મકાન deemed let out. So for saving himself from notional provision or deeming fiction, he has gifted the house property to his wife, Mrs. X. એમને એની વાઇફને એ મકાન ગિફ્ટ કરી દીધું. ને દસ્તાવેજ પણ એ પ્રમાણે વાઇફના નામે ટ્રાન્સફર કરી દીધો. હવે મિસ્ટર એક્સ પાસે 2 મકાન છે અને એમના વાઇફ પાસે 1 મકાન છે. એટલે આમ જોવા જાવ તો મકાન તો એક્સ ફેમિલી પાસે જ રહ્યું. પણ એઝ પર ધ ઇન્કમ ટેક્સ એક્ટ all the 3 house properties are exempt. કારણ કે મિસિસ એક્સ નું તો આ એક જ મકાન છે. મિસ્ટર એક્સ ના 2 મકાન એક્ઝેમ્પ્ટ છે. હજી પણ મિસ્ટર એક્સ 1 મકાન લઈ અને મિસિસ એક્સ ને ગિફ્ટ આપી દે, ટોટલ એક્સ ફેમિલી પાસે 4 મકાન થાય અને એક પણ મકાન ડીમ્ડ લેટ આઉટ ન કહી શકાય. સો આવી પ્રોવિઝન થી બચવા માટે અને બીજા અન્ય કારણોથી ઇન્કમ ટેક્સ એક્ટ ની સેક્શન 27 છે જે ડીમ્ડ ઓનરશિપ ની સેક્શન છે. અને એમાં પહેલો જ પોઈન્ટ છે ટ્રાન્સફર ટુ એ સ્પાઉસ. જરા સમજો. ડીમ્ડ ઓનર એટલે એવો ઓનર કે જેનું નામ ડોક્યુમેન્ટ્સ ઓફ ટાઇટલમાં નથી, પ્રોપર્ટી એના નામે નથી, છતાં પણ ઇન્કમ ટેક્સ એક્ટમાં જ્યારે હાઉસ પ્રોપર્ટી ઇન્કમ ગણવાની આવે ત્યારે એ વ્યક્તિના નામે. અધરવાઇઝ રૂલ ફરીથી એકવાર કહું છું, એવું કહે છે કે હાઉસ પ્રોપર્ટી ઇન્કમ જે માલિક હોય એના નામે જ અને જેના નામે મકાન છે એના હાથમાં જ ટેક્સેબલ થશે. ડીમ્ડ ઓનરના કેસમાં it will be taxable in the hands of the person who is not a legal owner, but in the eyes of the act he or she is considered as owner. એટલે જો એમાં પહેલો જ પોઈન્ટ લઈએ, ટ્રાન્સફર ટુ એ સ્પાઉસ. In case of transfer of house property by an individual to his or her spouse, otherwise than for adequate consideration. As jojo, otherwise than for adequate consideration, the transferor is deemed to be the owner of the house property. મેં જે એક્ઝામ્પલ આપ્યું કે મિસ્ટર એક્સ પાસે 2 મકાન હતા અને એને ત્રીજું મકાન લઈ અને એના વાઇફને ગિફ્ટ કરી દીધું વિધાઉટ એડિક્વેટ કન્સિડરેશન, ગિફ્ટ છે. તો પણ હવે એ મકાનની ઇન્કમ મિસ્ટર એક્સ ના હાથમાં જ અસેસ થશે. હવે તમે વિચારો, ઇન ધ આઈઝ ઓફ લો એ મકાનના લીગલ ઓનર કોણ છે? મિસિસ એક્સ. માની લ્યો કે મિસિસ એક્સે એ મકાન ભાડે આપી દીધું, તો એ ભાડાની જે આવક છે એ ખરેખર તો કોના હાથમાં ટેક્સેબલ થવી જોઈએ? એઝ પર ધ રૂલ મિસિસ એક્સ ના. પણ ડીમ્ડ ઓનરની પ્રોવિઝન એવું કહે છે
કે મિસ્ટર એક્સે મિસિસ એક્સને વિધાઉટ કન્સિડરેશન, વિધાઉટ એડિક્વેટ કન્સિડરેશન, અહીંયા તો વિધાઉટ કન્સિડરેશન જ છે, જો મકાન આપી દીધું તો મિસ્ટર એક્સ કન્ટિન્યુ ટુ બી ધ ઓનર ઓફ ધ હાઉસ પ્રોપર્ટી. એટલે કે જે ભાડાની આવક મિસિસ એક્સ ને મળે છે એ કોની ઇન્કમમાં એડ થશે? મિસ્ટર એક્સ ની. ઇટ વિલ બી અસેસ્ડ ઇન ધ હેન્ડ્સ ઓફ મિસ્ટર એક્સ. માની લ્યો કે મિસિસ એક્સ મકાન ભાડે નથી આપ્યું, તો પણ આ મકાન છે એ ડીમ્ડ લેટ આઉટ ગણવામાં આવશે, કારણ કે મિસ્ટર એક્સ પાસે ઓલરેડી 2 મકાન તો હતા જ, અને એક મકાન જેનું દસ્તાવેજમાં નામ મિસિસ એક્સ નું છે પણ મિસ્ટર એક્સે ગિફ્ટમાં આપેલું છે, એટલા માટે એ મિસ્ટર એક્સ ના હાથમાં જ અસેસ થશે. મિસ્ટર એક્સ પાસે 3 મકાન થયા, 3 માંથી 2 મકાન એક્ઝેમ્પ્ટ ને એક ડીમ્ડ લેટ આઉટ. તો આને કહેવાય ડીમ્ડ ઓનર. 2 મકાન માટે મિસ્ટર એક્સ ઓનર છે, 2 માં દસ્તાવેજમાં પણ મિસ્ટર એક્સ નું જ નામ છે, જ્યારે એક મકાન જેમાં દસ્તાવેજમાં મિસિસ એક્સ નું નામ છે પણ મિસ્ટર એક્સે ગિફ્ટ આપેલું છે, તો એ મકાન માટે મિસ્ટર એક્સ ડીમ્ડ ઓનર કહેવાશે. However, if this house property is transferred with an agreement to live apart, then this provision will not be applicable. એટલે કે મિસ્ટર એક્સે છૂટાછેડાના એગ્રીમેન્ટ હેઠળ આ મકાન મિસિસ એક્સ ને ટ્રાન્સફર કર્યું હોય અથવા કરવું પડ્યું હોય તો મિસ્ટર એક્સ એ મકાનના ડીમ્ડ ઓનર ગણાશે નહીં. તો મિસ્ટર એક્સ પાસે 2 જ મકાન ગણાશે, અને છૂટાછેડા પછી જે મકાન મિસિસ એક્સ ને આપેલું છે એ મકાન જો મિસિસ એક્સ ભાડે આપે તો એનું અસેસમેન્ટ મિસિસ એક્સ ના હાથમાં જ હશે. આવો જ બીજો એક્ઝામ્પલ છે, જો મિસ્ટર એક્સ કોઈ મકાન એના માઇનોર ચાઇલ્ડ ના નામે, માની લો મિસ્ટર એક્સ નો સન છે ગુડ્ડુ એક્સ, જો મકાન એને ગુડ્ડુ એક્સ ને ટ્રાન્સફર કરી દે છે તો કદાચ એ એવું વિચારીને કરે છે કે એની ઇન્કમ ગુડ્ડુ એક્સ ના ફોર ધ બેનિફિટ ઓફ ધ માઇનોર ચાઇલ્ડ ટ્રાન્સફર કરેલું છે, ભલે એ મકાન ગુડ્ડુ એક્સ ના નામનું હોય, એ અસેસમેન્ટ કન્ટિન્યુ રહેશે મિસ્ટર એક્સ ના હાથમાં. એટલે કે મિસ્ટર એક્સ એના લીગલ ઓનર નથી, પણ એ મકાનની ઇન્કમ હજુ પણ અસેસ થશે મિસ્ટર એક્સ ના. એટલે કે ટ્રાન્સફર ટુ સ્પાઉસ હોય કે ટ્રાન્સફર ટુ એ માઇનોર ચાઇલ્ડ હોય, આ બંને કેસમાં મિસ્ટર એક્સ છે કન્ટિન્યુ ટુ બી ધ ઓનર ગણાશે. હવે આમાં પણ એક એક્સેપ્શન છે કે ઇફ ધ હાઉસ પ્રોપર્ટી ઇઝ ટ્રાન્સફર્ડ ટુ એ માઇનોર મેરિડ ડોટર. ખાસ જોજો, માઇનોર મેરિડ ડોટર. આમ તો હવે કાયદા પ્રમાણે એઝ પર ધ ચાઇલ્ડ મેરેજ એક્ટ એ પોસિબલ નથી, પણ જો કોઈ એવો કેસ છે તો એને ધ્યાનમાં રાખીને ઇન કેસ ઓફ ટ્રાન્સફર ટુ એ માઇનોર મેરિડ ડોટર ધ ટ્રાન્સફરર ઇઝ નોટ ડીમ્ડ ટુ બી ધ ઓનર. અચ્છા, હવે ત્રીજો એમાં કેસ છે હોલ્ડર ઓફ એન ઇમ્પાર્શિયેબલ એસ્ટેટ. હોલ્ડર ઓફ ઇમ્પાર્શિયેબલ એસ્ટેટ મીન્સ જેના ભાગ ન પાડી શકાય, સંયુક્ત મિલકત. ઘણીવાર એવું હોય કે જોઈન્ટ ફેમિલી છે અને એમાં જે પ્રોપર્ટીઝ છે, હવેલી છે, મકાન છે, શોપ છે, આ બધું જ ઘણા બધા ભાઈઓ છે ફેમિલીમાં ને એ બધાના નામનું છે. તો એ મકાન કોઈ સ્પેસિફિક વ્યક્તિ, એનો દસ્તાવેજ કોઈ વ્યક્તિના નામનો નથી, પૂર્વજોની મિલકતો છે, પુશ્તૈની જાયદાદ છે, સંયુક્ત મિલકતો છે, તો એનું અસેસમેન્ટ કોના હાથમાં કરવું? તો એમાં ઇન્કમ ટેક્સ એક્ટમાં કીધું કે ઇમ્પાર્શિયેબલ એસ્ટેટ ઇઝ એ પ્રોપર્ટી વિચ ઇઝ નોટ લીગલી ડિવિઝેબલ and the holder of an impartial estate shall be deemed to be the individual owner of all property. જે મેઇન પર્સન હશે ફેમિલીમાં, અથવા તો જે એનું કંટ્રોલ એન્ડ મેનેજમેન્ટ કરતા હશે, અથવા તો જેની પાસે અત્યારે એ પ્રોપર્ટીનો બધો રાઈટ હશે, એના હાથમાં ઇન્કમ અસેસ કરવામાં આવશે, એ વ્યક્તિને ડીમ્ડ ઓનર ગણવામાં આવશે. આવી જ રીતે મેમ્બર ઓફ એ કોઓપરેટિવ સોસાયટી ઓર કંપની. તમને ઘણી કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી ની વિગતો જો ખ્યાલ હોય તો ગવર્મેન્ટ આવી કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીને જમીન આપે, જેમાં એ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના મેમ્બર્સ પ્લોટિંગ પાડી અને પોતાના રહેવા માટેના મકાન બનાવે. જનરલી જ્યારે ગવર્મેન્ટ આ જમીન કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીને પ્રોવાઈડ કરે ત્યારે એ જમીન
એ સોસાયટીને અલોટ કરેલી છે અને સોસાયટી એમાં પ્લોટિંગ કરી મેમ્બરને મકાન અલોટ કરે. આમાં મેમ્બરના નામે દસ્તાવેજ ન થાય પણ અલોટમેન્ટ લેટર એને આપવામાં આવેલું હોય. એટલે કે લીગલી ઓનર ઓફ ધેટ પર્ટિક્યુલર પ્લોટ ઓર ધ પ્લોટ ઇઝ ઇન ધ નેમ ઓફ ધ કોઓપરેટિવ સોસાયટી. ને એના મેમ્બર્સ રજિસ્ટરમાં બધા મેમ્બરને પ્લોટનું અલોટમેન્ટ કરેલું હોય. આવા કેસમાં તમે જો જોવા જાવ તો દસ્તાવેજ તો થયો જ નથી. તો એ કેસમાં ઇન્કમ ટેક્સ એક્ટ એવું કહે છે કે ભલે મેમ્બરના નામે એ પ્લોટનો દસ્તાવેજ ન હોય, member of a cooperative society or company or other association of a person to whom a building or part thereof is allotted. It's an allotment, not transfer. Allotted or leased under any particular scheme shall be deemed to be the owner of that building. એ બિલ્ડિંગ આમ કોઓપરેટિવ સોસાયટીના નામનું હોય, ફ્લેટ અથવા તો એ સોસાયટીના બધા પ્લોટ્સ, પણ એ પ્લોટનું અલોટમેન્ટ મેમ્બરને કરેલું છે જેની વિગતો કોઓપરેટિવ સોસાયટીના મેમ્બર્સ રજિસ્ટરમાં લખેલી છે. તો મેમ્બર જે છે એ જેનો માલિક ગણાશે એવી આર્ગ્યુમેન્ટ ન કરી શકે કે અમે આના લીગલ ઓનર નથી. તમે લીગલ ઓનર નથી પણ પ્લોટ છે એ મેમ્બરને અલોટ કરેલો છે. જો એ પ્લોટમાં મકાન બનાવીને મેમ્બર કોઈને ભાડે આપે તો એ હાઉસ પ્રોપર્ટી ઇન્કમ મેમ્બરના હાથમાં જ ટેક્સેબલ થાય, કારણ કે એ જે મકાન મેમ્બરને અલોટ કરવામાં આવેલું છે એનો એ ડીમ્ડ ઓનર ગણાશે. એના પછીનો પોઈન્ટ છે પાર્ટ પરફોર્મન્સ ઓફ ધ કોન્ટ્રાક્ટ. A person who is allowed to take or retain the possession of any building or part thereof in part performance of the contract will be considered as deemed owner. Now, what is this part performance? Suppose Mr. X has entered into an agreement to sell his house property to Mr. Y. Please remember my words. Mr. X has entered into an agreement to sell. હજી એને એનો એક એગ્રીમેન્ટ કરેલો છે મિસ્ટર વાય ને પોતાનું મકાન વેચવાનું, અને મિસ્ટર વાય એ એગ્રીમેન્ટ પ્રમાણે મિસ્ટર એક્સ ને માની લ્યો કે મિસ્ટર એક્સે 50 લેક્સમાં મકાન વેચવાનો એગ્રીમેન્ટ કર્યો, કરાર કર્યો છે. તો મિસ્ટર વાય મિસ્ટર એક્સ ને આઈધર 50 લેક્સ ઓર મેક્સિમમ ઓર હોલ ઓફ ધ કન્સિડરેશન માની લ્યો 45 lakhs રૂપીસ પે કરી દીધા છે. મિસ્ટર એક્સે મકાનનું પોઝેશન પણ વાય ને આપી દીધું છે. મિસ્ટર એક્સે પોઝેશન આપી દીધું, વાય એ માની લ્યો 50 લાખ રૂપિયા આપી દીધા. તમે કહો હવે બધો ટ્રાન્ઝેક્શન પૂરો થઈ ગયો? નહીં. ઇન કેસ ઓફ ઇમૂવેબલ પ્રોપર્ટી, હાઉસ પ્રોપર્ટી ઇઝ or immovable property or house property, it is considered as transfer only and only if documents of titles are registered with the government. એનો દસ્તાવેજ કરવો પડે. એગ્રીમેન્ટ ટુ સેલ છે એ ઓનરશિપ ટ્રાન્સફર ન કરી, તો એક પ્રકારનો કરાર કર્યો છે તમે, એગ્રીમેન્ટ છે. એ એગ્રીમેન્ટ પછી એને ડોક્યુમેન્ટ્સ ઓફ ટાઇટલ, તમને ખ્યાલ હશે ઘરનો કે મકાનનો દસ્તાવેજ કરી અને ગવર્મેન્ટમાં દસ્તાવેજ નોંધણી કચેરી સ્ટેમ્પ રજિસ્ટ્રારની ઓફિસમાં એ તમારે રજીસ્ટર કરાવવો પડે. અચ્છા, તો આ ટ્રાન્ઝેક્શનમાં શું થયું? એક્સે મકાનનું પોઝેશન આપી દીધું, વાયએ પૈસા આપી દીધા, પૂરેપૂરું કન્સિડરેશન આપી દીધું, પણ મકાનનો દસ્તાવેજ થયો નથી. એટલે કે હજુ પણ આ મકાન એક્સના નામે બોલે છે, પરચેઝર તરીકે વાયના નામે થયેલું નથી. છતાં પણ જો આ મકાન વાય ભાડે આપે છે તો એ ભાડાની ઇન્કમ વાયના હાથમાં જ ટેક્સેબલ થશે. વાય ઇઝ કન્સિડર્ડ એઝ ડીમ્ડ ઓનર. પ્રોવિઝન એવું કહે છે કે જો આ બે કન્ડિશન સેટિસ્ફાઈ થાય તો purchaser will be considered as deemed owner. First condition, possession of the property has been transferred to the buyer, એટલે Y ને possession મળી ગયું છે, and sale consideration has been paid by the buyer, but sale deed has not been executed. અચ્છા, Y એ પૈસા આપી દીધા હોય, એને possession મળી ગયું હોય, એને દસ્તાવેજ થઈ ગયો હોય,
જો દસ્તાવેજ થઈ ગયો હોય તો મકાન વાયના નામનું જ થઈ ગયું હોય. થયું છે શું? તો કે રૂપીઝ આપી દીધા છે, કન્સિડરેશન આપી દીધું છે, મકાનનું પોઝેશન પણ મળી ગયું છે, પણ ડોક્યુમેન્ટ્સ ઓફ ટાઇટલ્સ આર નોટ યet ટ્રાન્સફર્ડ. તો પણ ઇન્કમ ટેક્સ આ મકાનનું અસેસમેન્ટ મિસ્ટર વાયના હાથમાં જ કરશે. તો એક્સ ઇઝ એ લીગલ ઓનર, he is not assessable for the income from house property. And the last, person having a right in a property for a period not less than 12 years. A person who acquires any right in or with respect to any building or part thereof by virtue of any transaction referred in so and so section, that is transfer by way of a lease for not less than 12 years. 12 વર્ષ કે તેથી વધુ સમય માટે લીઝ ઉપર જો મકાન લીધું હશે તો લીઝી will be considered as deemed owner. ઓકે, એટલે કે જ્યારે તમે એવો એગ્રીમેન્ટ કરેલો છે કે 25 વર્ષ માટે આ મકાન કોઈને ટ્રાન્સફર કર્યું લીઝ ઉપર, તો લીઝી ટ્રાન્સફરી will be considered as deemed owner. So in all the above cases, though documents of titles are registered in the name of some person, but income is assessed in the hands of other person. જેમ કે હસબન્ડે વાઇફને મકાન ટ્રાન્સફર કર્યું તો ડોક્યુમેન્ટ્સ કોના નામે છે? વાઇફના નામે. પણ અસેસમેન્ટ કોના નામે થશે? હસબન્ડના નામે. આ ડેફિનેટલી જો હસબન્ડે વાઇફને મકાન ટ્રાન્સફર કર્યું અને વાઇફે એનું પૂરેપૂરું કન્સિડરેશન હસબન્ડને આપી દીધું હોય, એ લોકોના ફેમિલીમાં એવો નિયમ હતો કે સંબંધની જગ્યાએ વ્યવહારની જગ્યાએ વાઇફે પૂરેપૂરું કન્સિડરેશન, રૂપી કન્સિડરેશન હસબન્ડને આપી દીધું તો એ મકાન હસબન્ડના હાથમાં ક્લબ નહીં થાય. વેરી ઇમ્પોર્ટન્ટ પ્રોવિઝન ઇઝ it is transferred without adequate consideration, બરાબર છે, or for a inadequate consideration. So house property માં ઓનર નો મીનિંગ છે લીગલ ઓનર એઝ વેલ એઝ ડીમ્ડ ઓનર. અને આ સાથે તમારી હાઉસ પ્રોપર્ટીના મોસ્ટ ઓફ બધા જ પોઈન્ટ્સ પૂરા થઈ ગયા. હવે તમે સ્ટડી મટીરિયલ પણ જોઈ શકો અને એડિશનલ પ્રેક્ટિકલ ક્વેશ્ચન્સ જે મેં આપેલા છે એ પણ બધા તમે કરી શકો છો. આ ઉપરાંત હું તમને એમસીક્યુઝ, ઇન્કમ ટેક્સના હાઉસ પ્રોપર્ટી રિલેટેડ એમસીક્યુઝ પણ ની પીડીએફ તમને મોકલું છું. અને જે કાંઈ પણ ક્વેરીઝ હોય તો એ આપણે ફોન ઉપર સોલ્વ કરી લેશું. તો અહીંયા સુધી અત્યારે આપણે રાખીએ છીએ. થેન્ક યુ.